હરેશભાઈને રોટાવેટર તાત્કાલિક વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. કૃષિટેક કંપનીનું આ રોટાવેટર છે. રોટાવેટર તમને 6 ફૂટનું રોટાવેટર જોવા મળશે. તાત્કાલિક વેચવાનું છે. 6 ફૂટનું રોટાવેટર છે. હરેશભાઈને વેચવાનું છે. સાવ નવું આ રોટાવેટર જોવા મળશે. સાવ નવું જ છે, બિલકુલ વાપરેલું નથી. એકદમ ન્યૂ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તાત્કાલિક વેચવાનું છે આ રોટાવેટર. કૃષિટેક કંપની છે રોટાવેટરની અને સાવ નવું છે. તાત્કાલિક વેચવાનું છે. 6 ફૂટનું રોટાવેટર 100% કન્ડિશન છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ રોટાવેટર રૂબરૂ ચેક કરી કન્ડિશન, અને તમે મિત્રો ચલાવીને પણ ચેક કરી શકો છો આ રોટાવેટરને. ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં હરેશભાઈનો કોન્ટેક કરી લેજો. હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું સાવ નવું રોટાવેટર છે. 6 ફૂટનું રોટાવેટર છે. કિંમત 1,08,000 માત્ર. 1,08,000 કિંમત અંદાજિત છે. હજુ હરેશભાઈ તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી દેશે. કિંમત ફિક્સ નથી. તમારે રોટાવેટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ નાના હરણી ગામે જોવા મળશે. રોટાવેટર લેવાનું હોય તો હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે હરેશભાઈના. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને આપણા યુટ્યુબ ચેનલની લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરી આ રોટાવેટર લઈ શકશો. વિડીયોની નીચે હરેશભાઈના મસે 97 2 48 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.